स्वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिराननाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये। ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः। श्रीसहजानन्दाय नीलकण्ठाय च नमो नमः। श्रीगुरुचरणकमलेभ्यो नमो नमः। बोलो श्री स्वामीनारायण भगवान की जय। श्री हरे कृष्ण महाराज की जय। श्री घनश्याम महाराज की जय। कथा सांभळनारा बधा ज भक्तोने खूब भाव थी जय श्री स्वामीनारायण। श्री हरिचरित्रामृत सागर पूर सातमु तरंग त्रीजु भगवान श्रीहरि दुर्गपुर में जीवा खाचरना दरबार में बिराजमान है। दरबार जीवा खाचर मूळु खाचर वगैरह क्षत्रिय भक्तों ने भगवान श्रीहरि धर्म नियम श्रद्धा विश्वास आज्ञा उपासना एनी वातो करे छे। जीवा खाचरना साळा बुढ़ा धाधल एने वच्चे तर्क कर्यो छे। एने प्रश्न एवो पूछ्यो साधन थी ज कल्याण थाय छे तो पछी भगवाननी जरूरत शुं छे। अने जैनोना मत प्रमाणे तप थी ज मुक्ति थाय छे तो पछी भगवाननी आमां जरूरत क्यां रही। भगवाननुं स्थान शुं अने भगवाननुं काम शुं। आवी रीते प्रश्न सांभळी भगवान श्रीहरि उदास पण थया उग्र पण थया गुस्सामां आवी गया। भगवाननो छेद उडाडे आवो नास्तिक भाव भगवान श्रीहरिने केम गमे। केटला महाराज उग्र थया ए महाराजना शब्दो आपणे श्रवण कर्या। चालू प्रसंग छे। बुढ़ा धाधलना प्रश्ननो जवाब महाराजे कह्यु संतो भक्तो ज आपशे। संतो ए वात करी अरे महाराज साधन थी क्या कल्याण छे। कल्याण तो भगवाने बतावेला साधन थी छे। घणीक वार भगवाननी इच्छा होय तो चपटीमां पण कल्याण थाय। अने भगवानने छोड़ी माथे भार लईने करोड़ो साधन करे रावणना साधनों क्या ओछा हता। चार वेद ने वाचनारो हतो। त्रिकाल संध्या करनारो हतो। ब्राह्मणनो पुत्र हतो। ऋषि कुल में जन्मेलो हतो। नीति अने धर्म बन्नेनो जाणनारो हतो। शुं ओछो हतो रावणनो। केवु उग्र तप एने कर्युं छे। परंतु एना साधन मनमुखी हता गुरुमुखी नहोता। एना साधन मनमुखी हता भगवानमुखी नहोता। परिणामे रावण वधारे साधन करीने पण राक्षस कहवायो। सबरीना साधन केटला हता। शुं कर्युं एने भीलड़ी हती। हनुमानजीना साधन केटला हता। चलो हनुमानजीना तो घणा कहेवाय सेवा एने घणी करी। सबरीना क्या साधन जाजा हता। भीलड़ी हती तेम छता तरी गई। कल्याण साधन थी नहीं भगवाननी आज्ञा थी बतावेला साधन थी छे। पछी हजार साधन करवाना कहे तो एमां कल्याण छे। एक साधन करवानुं कहे तो एमां कल्याण छे। भगवान विना जीवनुं कल्याण केवी रीते थई सके। कर्मनुं बंधन केवी रीते टळी सके। संतो वात करे छे अरे महाराज भगवाननो आसरो छोड़ी हजारो नहीं करोड़ों साधन करे तो पण मर्दाने शणगारवा जेवा छे। अरे महाराज कोई नाक कापी नथ पेरे केवी रीते शक्य छे।
એમ ભગવાનને છોડી સાધન કરીને મુક્તિની આશા રાખે કેવી રીતે શક્ય છે? મહારાજ, કોઈ માથું કાપી પાઘડી પહેરાવે, માથું કાપી અને પાઘડી પહેરાવે, ક્યાં પહેરાવશે? એમ ભગવાનને છોડી અને મોક્ષની, કલ્યાણની, મુક્તિની ઈચ્છા રાખે છે એના જેવો તો કોઈ મહામૂર્ખ નથી. તર્કે કરીને કોઈક વાત કરે જુદી વસ્તુ છે. આ પૃથ્વી ઉપર એવા તાર્કિકો, એવા નાસ્તિકો જન્મ્યા છે જેની વાતના તુક્કાએ કરીને હજારો લોકો ગાંડા થયા છે, અજ્ઞાની થયા છે, પાગલ થયા છે, પરંતુ એમ કોઈને મોક્ષ નથી મળતો. વેદ શાસ્ત્ર એના આધારે એક જ નિર્ણય છે, આલોડ્ય સર્વશાસ્ત્રાણી વિચાર્ય ચ પુનઃ પુનઃ ઇદમેકમ સુનિષ્પન્નમ ધ્યેયો નારાયણો હરિ. ભગવાન વ્યાસ 18 પુરાણ, 4 વેદ એનું મંથન કરે. ભગવાન વ્યાસ જેવી પ્રતિભાને એમ કહે આલોડ્ય સર્વશાસ્ત્રાણી, આ બધા શાસ્ત્રનો સાર એટલો જ મને મળ્યો છે, એટલો જ મને મળ્યો છે. શું? વિચાર્ય ચ પુનઃ પુનઃ, મેં વારંવાર વિચાર કર્યો, એનો સિદ્ધાંત કેટલો મળ્યો? ધ્યેયો નારાયણો હરિ. ભગવાન નારાયણ એક જ ધ્યાન કરવા, ઉપાસના કરવા યોગ્ય છે. એ નારાયણને છોડી, પરબ્રહ્મ તત્વને છોડી જીવ ગમે ત્યાં માથા મારશે, ગમે ત્યાં ભટકશે, પણ અંતે એ આત્યંતિક કલ્યાણને નથી પામવાનો. ભગવાન શ્રીહરિ વચ્ચે કહે છે, સંતો તમે સરસ વાત કરી, એકડા વગર મીંડાની શું કિંમત? એમ ભગવાનનો આશરો છોડી સાધન કરીની કિંમત શું છે? અને ભગવાનનો આશરો તો કેવો છે? હિમાલય કે મેરુ પર્વત જેટલો દારૂ ભર્યો હોય અને એક તણખલો અગ્નિનો નાખવામાં આવે, બધો બાળી નાખે. એવી જ રીતે ભગવાનનો આશરો એમાં એટલી તાકાત છે, અનંત જન્મના જીવના પાપને બાળી શકે છે. અને કર્મનું બંધન ટળ્યા વિના જીવ ક્યારેય કલ્યાણ પામતો નથી, અને કર્મનું બંધન જીવ પોતાની મેળે ટાળી શકતો નથી. બાંધેલો માણસ હોય, હાથ પગ બધું બાંધી દીધું હોય, પોતાની મેળે છૂટે દાદા? ભગવાન શ્રીહરિ અદ્ભુત વાત કરે છે. શનિવારના દિવસે આપણે વાત સાંભળી, દાદાએ મંતવ્ય સરસ આપ્યું, ગમે તેવી પરિસ્થિતિ આવે ભગવાન ઉપર તર્ક કરે છે ને એના જેવો કોઈ મૂર્ખ નથી. ક્યારેય ભગવાન ઉપર પ્રશ્ન ન કરશો, સંશય ન કરશો. ભગવાન જે કરે છે સારું જ કરે છે. બગાડનારો જીવ છે, બગાડનારા માણસો છે, આસપાસની પરિસ્થિતિ છે, આપણો અહંકાર છે, આપણું અજ્ઞાન છે બગાડનારું. ભગવાન તો કેવળ જીવનું હિત કરનારા છે કોઈ પણ પરિસ્થિતિમાં. દુઃખની વાત છે, ભારત જેવો આધ્યાત્મિક દેશ, ભારત જેવો ઋષિ પ્રધાન દેશ, ધર્મ પ્રધાન દેશ, એમાં ચલચિત્રો, મૂવી, સિનેમા આ બધું એવી રીતનું આવી રહ્યું છે કે ભારતની પ્રજાને ભગવાનમાંથી વિશ્વાસ ઓછો થાય એવા મૂવી બહાર પડી રહ્યા છે ઇન્ડિયામાં. હમણાં હમણાં આપણે વારંવાર સાંભળીએ છીએ, સરકાર સારી છે, વૈદિક ધર્મ અત્યારે ખીલી રહ્યો છે, ખુલી રહ્યો છે, એટલે ખબર પડી 200 વર્ષ પહેલાં અંગ્રેજોએ કાવતરું કરેલું કે દુનિયાના શિખર ઉપર બેઠેલા ભારત દેશને જો તોડવો હશે તો ભારતની પ્રજાને એની સંસ્કૃતિથી તોડવી પડશે. ભારતની પ્રજાને પોતાની સંસ્કૃતિનું ગૌરવ નહીં રહે તો જ આ ભારતની પ્રજા એ નબળી બનશે અને ભારત દેશ તૂટશે. મેકોલેનો લેટર મેં અહીંયા સભામાં એકવાર વાંચેલો, ખબર છે ને? બ્રિટન પાર્લામેન્ટની અંદર જે ચર્ચા થઈ, મેકોલે જે પોતાના પત્રમાં લખ્યું મેં સભામાં વાંચ્યો હતો, કહેવા એ માગું છું, એ 200 વર્ષથી એ જ ચાલી રહ્યું હતું, અત્યારે પણ ચાલે છે. એની સામે અમેરિકાની મેં સત્ય ઘટના કહી હતી, એપોલો 13 અમેરિકાનું મૂવી
એક સત્ય ઘટના આધારિત લોકોને ભગવાનમાં કેટલો વિશ્વાસ જગાડે છે. પાવર ઓફ પ્રેયર એમાં કેટલી મોટી તાકાત છે. દુનિયાની કોઈ તાકાત જ્યારે કામ ન લાગે ત્યારે પ્રેયર કામ કરી શકે છે, ભગવાનની શ્રદ્ધા કામ કરી શકે છે. મેં ઘટના કહી હતી, તમે કથા સાંભળો છો, પૂજા કરતા હશો, એકાદશી કરતા હશો, ધર્મનિયમ પાળતા હશો, દાન ધર્માદો કરતા હશો, અધિક માસમાં નાનું મોટું ભજન કરતા હશો, મંદિરે જતા હશો, સાધુ સંતોની સેવા કરતા હશો, ગરીબ કે ભગવાનનો ભક્ત એના ઉપર દયા રાખતા હશો, આ બધું કરતા હશો. પણ આ બધાના મૂળમાં છે ભગવાનનો વિશ્વાસ, ભગવાનનો આશરો, ભગવાનની નિષ્ઠા, ભગવાનનો સંબંધ. શબ્દ જુદા જુદા છે પણ સમજવા જેવું છે. ભગવાનના સંબંધે કરીને જ્યારે આ બધું થાય ને, થોડા સાધન પણ આપણને ભગવાન સુધી પહોંચાડી દે. અને ભગવાનના સંબંધ વિના જાજા સાધન હશે ને તો પણ એ ભગવાન સુધી નહીં પહોંચાડે. માટે ભગવાનમાં એવો દ્રઢ વિશ્વાસ રાખો, હાલતા ચાલતા ગમે તે પરિસ્થિતિ આવે, મારો મહારાજ જે કરે છે સારું જ કરે છે. દુનિયાની કેટલી સત્ય ઘટના હું લઈને આવ્યો છું, તમને કેવી રીતે સંભળાવું? અહીંયા અમેરિકાની બીજી પ્રસિદ્ધ ઘટના, થોમસ આલ્વા એડિસન પોતાના પ્રયોગમાં સફળ રહ્યો, વીજળીના ગોળાની શોધ એણે કરી. અહીંયા અમેરિકામાં ન્યૂજર્સીમાં એડિસન જે સિટીનું નામ પડ્યું છે ને, એ થોમસ આલ્વા એડિસનને લીધે પડ્યું છે. એનું ઘર ત્યાં જ હતું. દુનિયામાં સૌથી પહેલી સ્ટ્રીટ જ્યાં લાઇટનો બલ્બ શરૂ થયો એ પણ એડિસનમાં આજે છે. એનું ઘર પણ આજે છે, એની પ્રયોગશાળા પણ આજે. એકવાર સળગી ગયેલી, પછી નવી થયેલી છે. અમે ગયા છીએ ત્યાં, ડિટેલમાં બધું જોયું છે. થોમસ આલ્વા એડિસન પ્રયોગમાં સફળ રહ્યો, ઘણા ઘણા અભિનંદન પત્ર એના ઉપર લખાયા ધન્યવાદ માટેના. પણ એણે જે જવાબ આપ્યો છે ને, આઈ એમ હાઈલી ઇન્ડેપ્ટેડ ટુ ધ ઓલ માઇટી ફોર હેવિંગ ઇન્સ્પાયર્ડ માય ઇન્ટેલેક્ટ ટુ ડિસ્કવર ધીસ. મેં હજારો પ્રયોગ કર્યા છતાં એમાં સફળ ન રહ્યો, મારી બુદ્ધિને સતત પ્રેરણા આપી અને બુદ્ધિ દ્વારા આ સંશોધન કરાવ્યું એ પરમપિતા પરમાત્માનું હું સદા માટે ઋણી છું. આ કાર્ય મારું નથી, આ પરમ પિતા એણે જે મને બુદ્ધિ આપી એનાથી થયેલું કાર્ય છે. જુઓ તમે, જે જે દુનિયાના મહાન ચિંતકો થયા, દાર્શનિકો થયા, ઇતિહાસમાં ભગવાનની શ્રદ્ધા અને વિશ્વાસ વિશે એટલી બધી સત્ય ઘટનાઓ બહાર આવી રહી છે. આપણા ભારત દેશની એક મહાન ઘટના સાહિત્યકારો બધા જાણે છે. આકોલા કરીને ગામ ઈશ્વરદાસ નામના એક વ્યક્તિ, બે દીકરાનો જન્મ થાય, જોડિયા દીકરા હતા, એકનું નામ કિશોર અને બીજાનું નામ જુગલ. મસરુવાળા સરનેમ હતી, કિશોરલાલ મસરુવાળા અને જુગલભાઈ મસરુવાળા. આ બંને નાના દીકરાઓ જોડિયાભાઈ અવળા સવળા ઘોડિયામાં સુવારેલા, એક જ ઘોડિયામાં. ઘરમાં સત્સંગ જબરજસ્ત, પતિ પત્ની કે કામમાં રોકાયેલા, અળસીનો પાક ઘરમાં બહુ આવેલો એટલે અડધું ઘર ભરી દીધેલું, અડધા ઘરમાં એ લોકો રહે, અતિ સુખી પરિવાર હતો. બે દીકરાને સુવાર્યા છે, પતિ એના કામે ગયા છે, પત્ની એના કામે ગઈ છે, ઘરમાં એક નોકરને બધું સોંપીને કીધું છે ધ્યાન રાખજો, દીકરા ઘરમાં સૂતા છે. નોકર બીમાર હતો, નોકર ઘસઘસાટ ઊંઘી ગયો, નોકર તો નોકર છે. અચાનક દિવ્ય પુરુષના દર્શન થાય, શ્વેત વસ્ત્ર, જરિયાન જામો, ત્રણ ચોગલાવાળી પાઘ, હાથમાં છડી, નોકરને છડી અડાડીને જગાડે, જાગભાઈ કોણ છો તમે? હું સ્વામિનારાયણ. કોણ સ્વામિનારાયણ? તારા ધણી નથી? એનો ધણી. તારા ધણીનો ધણી છું.
શું કામ છે? અરે જાગ, પેલા બે દીકરા અંદર સૂતા છે, આ દિવાલ પડવાની છે, જલ્દી બચાવ. ભગવાન અંતર ધ્યાન થઈ ગયા. નોકર તો નોકરને પથારીમાં બેઠો થયો, આંખો ચોળતો ચોળતો ને પાછો લાંબો થઈને સૂઈ ગયો. એને એમ કે છોકરા મરે તો આપણા. લાંબો થઈને સૂઈ ગયો. ફરીવાર મહારાજે દર્શન દીધા, છડી મારી અને એને જગાડ્યો. એ જ વાત કરી, તું જાગ, હું દિવાલ પકડીને ઊભો છું ક્યારનો. દીકરાને બહાર કાઢ. આ દોડ્યો, ઘોડિયું આખે આખું ઉપાડ્યું અને છોકરાને લઈને બહાર નીકળે. પોતાના રૂમમાં લાવીને ઘોડિયું મૂકે. બીમાર હતો પોતે, થાકેલો પણ હતો, અને જ્યાં ઘોડિયું લઈને મૂકે અને સુવા ગયો ત્યાં તો ધફાંગ દઈને અવાજ આવ્યો, આખી દિવાલ પડી. આટલો મોટો અવાજ થયો, કડાકા થયા, આસપાસના માણસો દોડ્યા, સમાચાર આપ્યા, આ પતિ પત્ની બહાર હશે, એ પણ દોડતા દોડતા આવ્યા અને અરેરાટી ઉપડી. કેમ? ઘોડિયું અંદર હતું, ઘોડિયામાં બે દીકરાઓ હતા, સોરી આ ઘોડિયું નહીં, બે છોકરાને ઉપાડીને લાવ, ઘોડિયું અંદર જ હતું. છોકરાને બેને કાંખમાં તેડી રૂમમાં લાવીને એક બાજુ મૂકી દીધા. છોકરા સૂતા હતા, આઈ સૂઈ ગયો. અને એમાં થયું શું? પતિ પત્નીએ બધું, માણસો લાગી ગયા, છોકરા અંદર હતા, રડારડ થઈ ગઈ. બધું ખોલ્યું, ઘોડિયું મળ્યું, તૂટી ગયેલું ઘોડિયું, છોકરાનો પત્તો લાગ્યો નહીં. અને મહારાજને વિનવે, એમાં પેલા રૂમની અંદર છોકરા બે સૂતેલા, એમાં એક જાગ્યો અવાજ થતાની સાથે, રમતા રમતા બહાર આવ્યો. છોકરાને જોતાની સાથે માં ભેટી પડી, અંદર ગઈ, બીજો છોકરો સલામત મળ્યો, રાજી રાજી થઈ ગઈ. પેલો નોકર જાગ્યો, એણે બધી વાત કરી કે આવી રીતે બે વાર એક ધોળા કપડાં પહેરેલા ભગવાન, ત્રણ છોગલાવાળી પાગ હતી, જરિયાન જામો હતો, અને મને લાકડી મારીને કહ્યું, તારા ધણીનો ધણી છું હું, સ્વામિનારાયણ છું. નોકરના મોઢે વાત સાંભળી પતિ ને પત્ની રડી પડ્યા. આ દીકરા બચ્યા હોય તો આપણે લીધે નહીં, ભગવાનને લીધે. છોકરા 5 વર્ષના થાય, સ્કૂલમાં દાખલ કરવા જાય, છોકરાનું નામ સ્કૂલમાં લખાયું, કિશોરલાલ ઘનશ્યામદાસ મસરૂવાળા. શિક્ષકોએ પૂછ્યું, તમારું નામ તો ઈશ્વરદાસ છે, તો આ ઘનશ્યામદાસ કોણ? આના બાપ બીજા કોઈ છે? હા બીજા છે. કોણ બીજા? આ દીકરા બંને એના બાપ ઘનશ્યામદાસ છે, હું નથી. શિક્ષકોને આશ્ચર્ય થયું, ઇતિહાસની આ કેટલી સત્ય ઘટના તમે વિચારો, કિશોરલાલ ઘનશ્યામદાસ મસરૂવાળાના નામે સ્કૂલમાં દાખલ થયા, આખી જિંદગી રજિસ્ટર્ડ નામ એમનું એ જ રહ્યું, અને કિશોરલાલ મોટા થયા, મહાત્મા ગાંધીનો યોગ થયો, જાજુ વાંચતા થયા, જાજુ સમજતા થયા. અને માણસ જાજો સમજણો થાય ને પછી નાસ્તિક બને. માનવ નડે છે માનવીને, એ મોટો થયા પછે ચાવી મળે ગુનાઓની, જ્ઞાની થયા પછે. માનવ નડે છે માનવીને, મોટો થયા પછી. યોગ વાસિષ્ઠમાં ભગવાન રામ એમ કહે છે, વધારે પડતું વાંચન માણસને નાસ્તિક બનાવે. કોઈ મોટા સત્પુરુષ ન હોય તો આ શાસ્ત્રો આપણને અવળી દિશામાં લઈ જાય છે. એટલા માટે સંતની જરૂર છે, એટલા માટે મહાપુરુષની જરૂર છે. એવા નાસ્તિક થયા કિશોરલાલ, પોતે એવા નાસ્તિક થયા. એના જીવનમાં આ સત્ય ઘટના છે. દાદા સાંભળો, કિશોરલાલ મસરૂવાળા, એના જીવનમાં પાછો એવો મોટો વળાંક આવ્યો. પોતાની એક ઘટના જાણી, સાંભળી, અનુભવી, એક બે બીજી ઘટના ઘટી અને કિશોરલાલ મસરૂવાળા પાછા સત્સંગમાં એવા જોડાયા, ગુજરાતી સાહિત્યના પ્રખર ચિંતક અને લેખક ગણાય. દુનિયાના તમામ મહાપુરુષો વિશે એણે પુસ્તક લખ્યા છે, જેમાં સહજાનંદ સ્વામી એટલે ના સહજાનંદ સ્વામી કરીને કિશોરલાલ મસરૂવાળાનું લખેલું પુસ્તક અતિ પ્રસિદ્ધ છે ગુજરાતી સાહિત્યનું. એની ભૂમિકામાં કિશોરલાલ મસરૂવાળા પોતે પણ આ વાતનો એકરાર કરે છે, સ્વીકાર કરે છે કે મારું જીવન એનો સ્ત્રોત ભગવાન સ્વામિનારાયણ છે. વિચારો તમે, ઝાડ દેખાય છે, એનું થડ દેખાય છે, એના પર્ણ દેખાય છે, એના ફૂલ દેખાય છે, એના ફળ દેખાય છે, પણ મૂળ દેખાતું નથી.
પણ એ બધું દેખાય છે એનો આધાર કોણ છે? કોઈ ડાયો માણસ એમ કે આપણે પાંદડા થડ આ બધું બરાબર છે, મૂળની હું જરૂર, નાખો એસિડ તો શું થશે? આજના મોટા ભાગના કહેવાતા ડાયા માણસો, સારા માણસો, એ ભગવાન ઉપર પ્રહાર કરે છે. માફ કરજો હું બહુ જાજુ બોલી જાઉં તો, ચારે બાજુ ચાલ્યું છે. કેમ કે ભગવાન કોઈને જવાબ આપતા નથી એટલે લોકો સૌથી વધારે પ્રહાર ક્યાં કરે? માટે આપણે કોઈ પણ નાસ્તિક હોય, ભગવાનની વાતનો છેદ ઉડાડનારો હોય, એનાથી 1000 ફૂટ દૂર રહીએ. અને કાપડાથી થાય તીખા બાણ જેવા એને શબ્દ મારી દઈએ, એકવાર એને કહી દઈએ, જિંદગીમાં ક્યારેય પણ આપણી સામે જુબાન ખોલે નહીં. આટલી તાકાત તો હોવી જોઈએ. શાસ્ત્રોમાં તો એટલી બધી વાતો છે, આ સત્ય ઘટના લઈને આવ્યો છું દાદા. કારણ કે અત્યારે જાજુ એવું ચાલ્યું છે, એમાં ભારતીય પરંપરાના જે લોકો છે ને એમાં ખબર નહીં શ્રદ્ધા અને વિશ્વાસ બહુ ઘટતા જાય છે એવું લાગે છે, બહુ ઘટતા જાય છે એવું લાગે છે. આ ઘટના લગભગ બધા જાણતા હશે. આ સ્થાનેથી આ ઘટના મારે કેવી પડે છે તમને સમજાવવા માટે, સત્ય ઘટના છે, તમે બધા જાણો છો એટલે તમને હા પડી જાય એવી ઘટના છે. અમિતાભ બચ્ચન આ વર્ષે કે હમણાં એને 75 વર્ષ પૂરા થયા, એને બર્થડે વિશ કરવામાં આવેલી. દુનિયાભરના માણસોએ સારી રીતે, પણ એ માણસે સૌથી પહેલું જે ટ્વીટ કર્યું છે ને, સૌથી પહેલાં જે લોકોને આભાર વ્યક્ત કર્યો છે ને, એ સેન્ટેન્સ વાંચવા જેવું છે. આઈ વોઝ ડિક્લેર ટુ ડેડ, મને મૃતક તરીકે જાહેર કરી દીધો હતો. મારો આ બીજો જન્મ જે થયો છે એ તમારા બધાની પ્રાર્થનાથી થયો છે, હું ક્યારેય તમારું ઋણ ચૂકવી નહીં શકું. ઘટના બધા જાણે છે. 35 કે 36 વર્ષ પહેલાં, કેટલા વર્ષો મને ખબર નથી એક્ઝેક્ટ, એમ ઘણા મોટા વર્ષો પહેલાં કુલી નામનું મૂવી, એનું શૂટિંગ ચાલતું હતું અને શૂટિંગ દરમિયાન એને બહુ મોટી ઈજા થઈ. એકવાર ડૉક્ટરો એને મૃત જાહેર કરી દીધો હતો એની ભાષામાં, પણ એટલા બધા માણસોએ પ્રાર્થના કરી, એટલા બધા માણસોએ પ્રાર્થના કરી, ડૉક્ટરોની દવા કામ ન લાગી. જો કામ દવા સે હોતા નહીં, ઓ કામ દુઆ સે હોતા હે, ઓર કાબિલ ગુરુ જો મિલે તો બાત ખુદા સે હોતી હે. જો શ્રદ્ધાનો હોય વિષય તો પુરાવાની જરૂર નથી. કુરાનમાં ક્યાંય પણ પેગંબરની સહી નથી. હું આપ સર્વેને એટલી જ વાત કહેવા માગું છું, મોટા એક્ટરો હોય, મોટા નેતાઓ હોય, મોટા સાયન્ટિસ્ટો હોય, આ બધા અનુભવી ચૂક્યા છે અને પોતાના અનેક ઉદબોધનો દ્વારા જણાવે છે દુનિયાને. તમે વિચાર તો કરો દાદા, આપણી આ પૃથ્વી જેના ઉપર બેઠા છીએ ને, તમે બધા અત્યારે કથા સાંભળો છો, બધા આટલું બોલ્યા પછી લોકોને હજી ભગવાનમાં જોયો વિશ્વાસ ઘણાને નથી આવતો, એટલે કેવું પડે છે વારંવાર. આપણી આ પૃથ્વી પોતાની ધરી ઉપર 1000 જેટલા માઇલની સ્પીડે આમ ફરે છે, ખબર છે ને, રોટેશન. કેટલા વર્ષથી ફરે છે વિનયજી, યુ નો ધેટ? શું 1000 મિલિયન્સ ઓફ યર્સ? પૃથ્વી પોતાની ધરી ઉપર દાદા 1000 જેટલી માઇલની સ્પીડે ફરે છે. એ જ પૃથ્વી પાછી આખા જે ઇક્લિપ્સ કહેવાય, પરિક્રમા કહેવાય સૂર્યની, એમ પણ ફરે છે, આમ પણ ફરે છે, આમ પણ ફરે છે. બંને બાજુની આટલી ગતિ, આટલી સ્પીડ મિલિયન્સ ઓફ યરથી આ સચવાયેલી છે. કોને લીધે? હવામાં ઉડતી છે, ત્યાં કોઈ મિકેનિઝમ નથી, ત્યાં કોઈ જાદુ નથી. આમાં એક પ્રસંગ છે પુસ્તકમાં, એક સારો સાયન્ટિસ્ટ અવકાશમાં જાય ને અવકાશમાંથી પૃથ્વીના એણે દર્શન કર્યા પહેલી વાર અવકાશમાંથી, અને પૃથ્વીના દર્શન કરી એ રડી પડ્યો ને પહેલું વિધાન એવું કર્યું, હું સૌથી પહેલાં આભાર ભગવાનનો માનું છું કે આપણને રહેવા માટે આટલી સુંદર પૃથ્વી એણે બનાવી. આપણને ક્યારેય વિચાર પણ આવ્યો કે ભગવાને આટલી સરસ મજાની પૃથ્વી બનાવી? એકાદ માઠા સમાચાર મળે ને એટલે ભગવાન ઉપર સીધો ઘા, એટલે ભગવાનને અમારું જ ઘર મળ્યું. આપણી શ્રદ્ધા કેટલી નમાલી, કેટલી નબળી, કેટલી લૂલી, કેટલી લંગડી છે વિચાર તો કરો.
ભગવાને શું સર્જન કર્યું છે. પૃથ્વી તણો પિંડો કર્યો, રજલાવ તો ક્યાંથી હસે, જગચાક ફેરવનાર એ કુંભાર બેઠો ક્યાં હસે. આ ભગવાને પૃથ્વી બનાવી, આકાશ બનાવ્યું, તારા કર્યા, સરસ મજાની સૃષ્ટિ કરી, એક માણસને પ્રસન્ન રાખવા માટે, જીવન જીવવા માટે ભગવાને કેટલું બધું બનાવ્યું. નદી કોણે બનાવી, સરિતા કોણે બનાવી, ઝાડ કોણે બનાવ્યા, પાન કોણે બનાવ્યા, વરસાદ કોણે બનાવ્યો, ઠંડી ગરમી કોણે બનાવી, કેટલું બધું ભગવાને બનાવ્યું, તો પણ આ માણસે ભગવાનને બનાવ્યા, બોલો. અબ તો ઇસ ઇન્સાન કો ઇન્સા બનાયા જાય, યા ફિર ઓર નયા કોઈ ભગવાન બનાયા જાય. માણસની મૂર્ખતા ઉપર કોઈ સૂફી સંતે એવો પ્રહાર કર્યો છે, એ પ્રભુ આ માણસને તું માણસ બનાવો અને માણસાય આપ. અને આટલી અક્કલ નથી, ઢોરને કેવું નથી પડતું તું ઢોર થા, ને આને વારે વારે કેવું પડે તું માણસ થા. તું માણસ છે, મનનો પુત્ર છે, સૃષ્ટિનો તાજ છે, ભૂલી જાય છે. અને પ્રભુ તારાથી ન થાય તો બીજા કોઈને ભગવાન પણ સોંપી દે, આવો કટાક્ષ કર્યો છે એક સૂફી સંતની આ વાણી છે. હું કહેવા એ માગું છું વાલા ભક્તો, ભગવાન શ્રીહરિ આ વાત દ્વારા એટલું જ સમજાવવા માગે છે, સાધનથી ક્યારેય મોક્ષ નથી, મોક્ષ તો ભગવાનના આશરાથી છે. વચનામૃતમાં પણ વાત કરી, ભગવાનના વચનથી છે, પછી ભગવાન જે આજ્ઞા કરે એ પ્રમાણે જે કરવા મળે એનું કલ્યાણ થાય છે. ભગવાનના સંબંધ વિના, કે ભગવાન જેવા એકાંતિક સત્પુરુષના સંબંધ વિના કોઈનું કલ્યાણ શક્ય નથી. એટલે તો ગુણાત્યાનંદ સ્વામી બોલ્યા, મોક્ષના દાતા બે છે, ભગવાન ને ભગવાનના સંત. એટલે તો વચનામૃતમાં મહારાજે વાત કરી મધ્યનું 59મું, કે ભગવાન અને ભગવાનના સંત એ બે જ જીવના કલ્યાણકારી છે. મહારાજ આ બધી વાત કરે છે. હવે બુઢા ધાધલનો જે પ્રશ્ન હતો ને, એને મહારાજ બહુ કડવા શબ્દથી જવાબ આપે છે. હવે ભગવાન સ્વામિયાણ આટલું કડવું ક્યારે બોલતા નથી, એટલે આજે બોલે છે, તમને કડવું લાગે તો ધ્યાન રાખજો. ત્યારે તે શ્રાવકે, એટલે કે બુઢા ધાધલે મનમાં વિચાર કર્યો, પછી મનમાં અમુક વાતનો નિર્ધાર કર્યો, પછી તે શ્રીહરિની સમક્ષ બોલ્યો, પાછો બોલ્યો, ડાપણ કર્યું પાછું. જુઓ, જે શ્રાવકોની જાતિ હોય છે તે ક્યારેય ભગવાનને માનતી નથી, તે ક્યારે ભગવાનનું ભજન કરે નહીં, અને તે બધા જૈન નાય ધોવે પણ નહીં, જે મળ ત્યાગ કરીને પણ પાણીથી તે અંગની શુદ્ધિ ન કરે તેને તો જૈનો સિદ્ધ પુરુષ માનીને સેવે છે. આની બુદ્ધિ એવી કટાઈ ગઈ છે ને, ભગવાનના વચન ઉપર પણ વારંવાર તર્ક કરે છે, કુતર્ક કરે છે, અવળા પ્રશ્ન કરે છે. તમે જુઓ, તેઓ પોતાના પેશાબને પણ પોતાના અંગ ઉપર છાંટે છે. તે જૈન તો મોત આવે ત્યાં સુધી પાણીનું ટીપું શરીરને અડવા દેતા નથી, જેટલી જાતના સૂતક આવે છે એમાં એકેયને અડતું નથી, તેમાં દોષની શંકા પણ કરતા નથી. જૈનો કહે છે કે જીવ પ્રાણી માત્રની હિંસા કરવી નહીં, તેઓ જીવો ઉપર દયા રાખનારા જીવ પ્રતિપાલક કહેવાય છે. આવો દયાવાળો બીજો કોઈ ધર્મ કહેવાતો નથી. હવે આણે જૈન ધર્મનું પ્રતિપાદન કર્યું કે ખંડન કર્યું દાદા, ખબર જ નથી પડતી, એવી અવળી બુદ્ધિ આણે વાપરી છે. હજી સાંભળો, તેઓ શીલ વ્રત ને સૌથી અધિક મહત્વ આપે છે, તેના જેવું બીજું કંઈ વ્રત માનતા નથી. જૈનોના જે સાધુ હોય છે તે પગમાં પગરખાને પહેરતા નથી, ધનસ્ત્રીને રાખતા નથી, અગ્નિને અડતા નથી, લોઢ સુધા કોઈ પણ ધાતુનો તેઓ સ્પર્શ કરતા નથી, તેઓ પોતાને માટે રસોઈ બનાવતા નથી, કોઈ વાહનમાં બેસતા નથી, પરસ્પર કોઈને ગાળ દેતા નથી, કોઈને તાડન કરતા નથી. વાયુતત્વ પ્રધાન અપાર જીવો મુખના શ્વાસથી પણ નાશ પામતા હોય છે, તે પોતાના શ્વાસથી નાશ ન પામે એટલા માટે જૈનો મુખ આગળ મુમતી બાંધી રાખે છે. એક જ વખત તેઓ જમે છે, આસન ઉપર બેસીને કોઈ ચીજ વસ્તુને ખાતા નથી, ચાતુર્માસમાં ક્યાંય આવતા જતા નથી, ક્યારેય પાણીમાં પગ મૂકતા નથી, તેઓ લીલું કે સૂકું દાંતણ ભૂલથી ક્યારેય તોડતા નથી, જિંદગીભર ક્યારેય પલંગ ઉપર સૂતા નથી. તેમનો એવો નિયમ હોય છે,
શ્વેત સિવાયનું કોઈ પણ રંગનું વસ્ત્ર તેઓ પહેરતા નથી, બે વસ્ત્ર સિવાય ત્રીજું વસ્ત્ર પહેરતા નથી, માથાના કેસ મૂંડાવતા નથી, જૈનો કોઈ દાઢીને મૂછ રાખતા નથી, પણ તે દાઢી અને મૂછના વાળને સમૂળગા ખેંચી નાખે છે. વળી રૂંવાટાને નાશ કરવાનો ઉપાય જાણતા હોય છે, ઠંડુ પાણી પીતા નથી. ચમાર સુદ્ધાની સહુ કોઈની ભિક્ષા લે છે, મુસલમાનોની ભિક્ષાને ખાલી વર્જ્ય ગણે છે, અષ્ટ પ્રકારે સ્ત્રીનો ત્યાગ કરે છે. હવે આવી રીતે બધી વાતો કરતા કરતા આગળ શ્રીજી મહારાજે કહ્યું હતું કે તમારા જેવો કોઈ ખળ અમે જોયો નથી. આગળ આધારાનંદ સ્વામી નોંધ લીધી હતી કે એનો સત્સંગ છે ને ઉપરથી જ હતો, માહી તો મહા નાસ્તિક હતો. એટલે ભગવાને સંતોએ આવી વાત કરીને એટલે હવે બે બાજુ ઢોલકી વગાડવા માંડ્યો. નાસ્તિક માણસો પાસે કેવા હોય? ગંગા કિનારે ગંગાદાસ ને જમના કિનારે જમનાદાસ. ઢોલક આમ મારો તોય વાગે ને આમ મારો તોય વાગે. આટલું બોલતા બોલતા શું બોલ્યા? પણ એ બધા લોકો અત્યારે કોઈ ત્યાગ રાખતા નથી, એટલે જેનું મેં બગડી ગયું હોય બધું. કોનું પ્રતિપાદન કરે છે ને કોનું ખંડન કરે છે ને દાદા કંઈ ખબર જ નથી પડી એવી વાતો કરે છે. અને બહુ વિચિત્ર માણસ આ હતો. આપણા શાસ્ત્રોમાં ઘણી બધી એની કથા છે. મહાભારતમાં કેવું પાત્ર હતું તમે જાણો છો? હા, નારીના ચિત્રને અડકવું નહીં અને તેને જોવું પણ નહીં એવી શીલવ્રત બ્રહ્મચર્યના રક્ષણ માટે જૈન મુનિઓએ 9 વાડા કર્યા છે. તે 9 વાડો વાડ એટલે ફેન્સિંગ. તે 9 વાડોને અત્યારે લેસ માત્ર પણ રાખતા નથી. આપણે જેમ અષ્ટ પ્રકારનું બ્રહ્મચર્ય છે એમણે 9 પ્રકારનું બતાવ્યું છે. બુઢા દાદર કહે છે આપના સંતો તો આ બધા નિયમ પાળે છે, એટલી જૈન સાધુઓના કરતાં પણ વિશેષતા મને દેખાય છે. લો ફેરવી નાખી, બોલો વાત બધી કેવી કરી નાખી, આણે આખી બદલી કાઢી, કેસેટ ચેન્જ કરી નાખી. આગળ તો કંઈક બધા હવે ભગવાનની એમાં કંઈ જરૂર દેખાતી જ નથી, આ તો આ સંતોને ભક્તોને ખબર પડે એવી સીધી વાત છે. અને મારા આ પ્રશ્નો જવાબ ભગવાન હોય એ જ આપી શકવાના, બોલો બીજો કોઈ આપી શકે નહીં. હશે એણે એવી વાત કરી, એટલી જૈન સાધુઓના કરતાં વિશેષતા છે, તેઓ જંતુઓને દૂર કરવા માટે રજ વાળવા રજોણો રાખે છે. કોણ? જૈનો. તેમને એકલા ચાલવાનું નિષેધ નથી. લીલું કાષ્ટ કે તૃણ ઘાસ તેને જૈન મુનિઓ કાપતા નથી, બીજા પાસે પણ કપાવતા નથી, લીલા ઘાસ ઉપર પગ દઈને તેઓ ચાલતા પણ નથી. આજ સુધી તો બધા જૈન સાધુઓ આ પ્રમાણે રહે છે. હમણાં કહે છે નિયમ ધર્મ પાળતા નથી ને પાછો શું કહે છે? અમુક માણસો એવા હોય ને દાદા, એને પકડવાની જ કામ છે. હા, બે બાજુ બોલતા હોય અને ઝઘડામાં આવા માણસો વચ્ચે પડે ને એવું ચીકણું કરે ને એવું ચીકણું કરે ને એવું ચીકણું કરે ને બ્રહ્મા પણ અંદર હલવાઈ જાય, આવા ઘણા હોય. એટલે ઘણા આવા માણસોને વચ્ચે ઝઘડામાં નાખવા જ નહીં, એ સમાધાન નહીં, ઉલટાનું એવું કરે ને એવું કરે ને એ બે બાંધીને એ જ ફાવે, ત્રીજો કોઈ ફાવે. તમને પહેલાં તો એમ લાગે તમારો હિતે જ શું છે, તમારા પક્ષમાં એ થોડી વાત કરે, પહેલાંના પક્ષમાં એ વાત કરે, પણ અંતે એવું એક કોકડું ફેરવે ને. પેલા બે બિલાડા બાંધતા હતા, એક રોટલો લઈને આવેલા, એટલે બિલાડા રોટલા માટે બાંધે, રોટલો પડેલો એમાં વાંદરે ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો, રોટલો ખાવો છે ને, હું બરાબર તમને બેને અડધો અડધો કરી દઉં, ઉભા રહો, બાંધો નહીં. બેને બિહારી દીધા. એક ત્રાજવું લઈ આવ્યો વાંદરો, ખબર નહીં ક્યાંથી લઈ આવ્યો હશે. બે બાજુ રોટલા મૂક્યા. હવે એક બાજુ રોટલો થોડો મોટો ટુકડો હશે, એટલે એ બાજુનો મોટો ટુકડો એટલે વજન પલ્લું નમી ગયું, વજન વધતા. એણે કહ્યું જો આ બાજુ મોટો છે ને એમાંથી મોટો ટુકડો કરી અને ખાઈ ગયો. બેની હા મેં હા પાછો, એટલે આ બાજુનો રોટલો વાળો હતો એ પલ્લું નમી ગયું નીચે. એણે કીધું હવે આ બાજુ મોટો છે ને ટુકડો, થોડો હું જમી જાઉં એટલે બે માપે થઈ જાય, એ બાજુથી મોટો ટુકડો મારી ગયો તે આ બાજુ નમી ગયું. પેલા બે બિલાડા તો જોતા રહ્યા. હા, એની હા મેં બધો રોટલો ખાઈ ગયો. પેલા બિલાડે કે રોટલાનું શું? મેં ન્યાય કરી દીધો, હવે પૂરું થઈ ગયું. ઘણીક વાર જીવનમાં
દુઃખ આવે ત્યારે માણસ એવા માણસો પાસે જાય, કહેવાય છે ને આગ લાગી હોય અને કેરોસીન નાખો તો શું થાય, એમ સુખ અને દુઃખ આ બંને આવે ને ત્યારે સ્થિરતાની જરૂર છે. સુખ દુઃખ આવે સર્વે ભેળું, તેમાં રાખજો સ્થિર મતિ, જાળવીશ મારા જનને વળી કરી સજતન અતિ. સુખ દુઃખ આવે સર્વે ભેળું, સુખ અને દુઃખ આવ્યા જ કરવાના, તેમાં રાખજો સ્થિર મતિ. ગમે તેવું સુખ આવે કે ગમે તેવું દુઃખ આવે સ્થિર મતિ રાખો. કરતા કરતા ભગવાન છે, એની ઈચ્છા પ્રમાણે થવાનું જ છે. જે થવાનું એ થવાનું જ છે, આપણે લાખ પ્રયત્ન કરશું તો અટકવાનું નથી. ભગવાનમાં આવો વિશ્વાસ રાખી, શ્રદ્ધા નિષ્ઠા ઉપાસના આજ્ઞા આ બધું મજબૂત રહેવું જોઈએ, આ બધું સ્થિર રહેવું જોઈએ. એવા ભક્તની ભગવાન રક્ષા કરે છે. એટલે આપણે પણ ક્યારેક મુસીબત આવે ત્યારે એવા હાવ ઓળખાણ વગરના મીઠા બોલા માણસો, જીભ ઉપર સાકર હોય અને પેટમાં ઝેર હોય, આવા ઝેરીલા કાતિલ માણસોને વચ્ચે ક્યારેય ન નાખવા. જેની સાથે ઝઘડો હોય એની સાથે જ સમાધાન કરવા ટ્રાય કરવો, ન થાય તો પછી વચ્ચે જેને આપણે બહુ નજીકથી જાણીએ છીએ, વિશ્વાસુ આપણા છે, એવા ભગવાનના એકાંતિક સંત કે ભક્ત એને જ નાખો. તમારા પ્રશ્નો તો જ સોલ્વ થશે, બાકી આ દુનિયા તો કેવી છે, તોડવાવાળી. એક સારા હરિભક્તે વાત કરી હતી, બે માણસને બગડ્યું અને એમણે એમના નજીકના રિલેટિવને વચ્ચે નાખ્યા. એવું બગાડ્યું દાદા, એવું બગાડ્યું, છૂટું તો પાડ્યું પણ આને ચડાવી કોર્ટમાં કેસ કરાવ્યો, આને એવો ખંખેરાવી નાખ્યો. બોલો કાકા, એવા પાકા નીકળ્યા વાત જ ના પૂછો. એક હરિભગતને મોટો બિઝનેસ લેવો હતો તો સગા એવો ચડાવ્યો, એવો ચડાવ્યો, એવો ચડાવ્યો, તો જોબ બોબ એટલું સરસ મજાનું ચાલતું હતું, બધું છોડી અને ભાઈ પડ્યા. ઘણા કેવા હોય, કૂવામાં ઉતારે પછી ઉપરથી દોરડું છોડી દે કે હવે તમે દોરડું બે અંદર બે અંદર રહો. આમ દુનિયામાં તો આવું છે. વિશ્વાસ એટલા માટે હું કહું છું ને, એક મહારાજનો કરો અને કા મહારાજના એકાંતિક સંત હોય અને ભક્ત હોય એનો કરો, બાકી કોઈનો વિશ્વાસ નહીં. સલામ બધાને કરી લો બસ, રિસ્પેક્ટ ઓલ, ફોલો વન. સાચી વાત ને, આપણી દશા પહેલાં જાણ્યા કાકા જેવી છે, આંજણી થયેલી, જે આવે ને પૂછ્યા કરે મને આંજણી થઈ શું કરું, તે કે લીમડાના પાન લગાવો, તે લીમડાના લગાવ્યા, તે બીજા મળ્યા શું થયું છે, તો કે આંજણી, આ શું લગાવ્યું લીમડાના પાન, હોતું હશે, ફલાણું લગાવો તેણે બીજું જ લગાવ્યું પાછું, ત્રીજા ભાઈ આવ્યા શું થયું છે, આ લગાવો. દાદા રિસ્પેક્ટ ઓલ બટ ફોલો વન. જે ચારે બાજુ બધાની વાત સાચી માને, બધામાં વિશ્વાસ રાખી મરવાના, અને જે કોઈમાં વિશ્વાસ નથી રાખતા એ મરવાના, સમજો છો ને, જે બધામાં રાખે છે એ મરવાના, જે કોઈમાં નથી રાખવાના એ મરવાના. યોગ્ય જગ્યાએ વિશ્વાસ રાખે છે એ તરવાના. એટલે હું કહું છું, દયા બધા ઉપર, પ્રેમ પાત્ર ઉપર, અને વિશ્વાસ મહારાજ ઉપર. આ બધી બુઢા ધાધલની વાત છે, હવે આપણે તો આ વાંચવાની છે ખાલી, આજે જાજા બુઢા ધાધલ વધી ગયા છે બહુ. કોઈ પણ જાતનો મુખવાસ ક્યારે ક્યારે ખાતા નથી, ચંદન કે પુષ્પને અંગ ઉપર લગાડતા નથી. જૈન સાધુને કોઈ અગાઉ નોતરું આપે તો ત્યાં જમવા પણ જાય નહીં, તેમજ તેમને માટે જ કોઈ રસોઈ બનાવાતી નથી. વળી તેઓ 100 કે 200 જેટલા સાધુ ભેળા મળીને ક્યારે ખાતા નથી. એક એક સાધુ ઘેર ઘેર જઈને ભિક્ષા માગે છે અને તૈયાર ભોજન જેટલું પોતાને જોઈએ તેટલું અલગ અલગ પાત્રમાં લે છે. બુઢા ધાધલે કહેલી એ વાત સાંભળીને શ્રીહરિ બોલ્યા, જૈનો તુલસીની માળા કે તિલક રાખતા નથી, માટે બધા અવૈષ્ણવ છે.
આનો જોયું તમે? નથી આ બાજુ, નથી આ બાજુ, ઘડીક આ બાજુની નિંદા, ઘડીક આ બાજુની નિંદા, ઘડીક આ બાજુનું પ્રતિપાદન, ઘડીક આ બાજુનું પ્રતિપાદન. ભગવાન શ્રીહરિ નારાજ થયા. વચ્ચે જ વાત કરી, ઉભો રે ભાઈ, જૈનો આટલું બધું કરે છે તે કીધું, તુલસીની માળા ધારણ કરશે, કંઠી પહેરશે, અવૈષ્ણવ છે, આટલું બધું કરે છે, ભગવાનની પૂજા આરતી કરશે, ભગવાનની સેવા કરશે, વૈષ્ણવ માત્ર છે, તે તો જૈનોને ચાંડાળથી પણ વધારે ઉતરતા કહે છે, અને તે પણ અવૈષ્ણવો દર્શન કરવા યોગ્ય પણ નથી. ચંડાળ હોવા છતાં કેટલાક તિલક કંઠી પહેરતા હોય છે, પરંતુ જૈન તો ચંડાળથી પણ ગયા. કેટલાક ચાંડાળના જેવા વેશવાળા અને ચંડાળના જેવું પાપ કરનારા હોય તો પણ જો તેઓ મુખથી ભગવાનનું નામ ઉચ્ચારે કે કોઈક કંઠી માળાને તિલક ધારે, ભગવાનની મૂર્તિને માને, કોઈક વખતે પણ સંતોને હાથ જોડીને પ્રણામ કરે, દિન ભાવે માથું નમાવે, મનમાં પોતાને અત્યંત પાપી માને અને નવું પાપ કરતા ધ્રુજે, એવાના પાપ પણ ક્યારેક નાશ પામે છે અને તે પાપ છોડીને સત્સંગ કરે છે. દાદા, આસ્તિકને નાસ્તિકમાં આટલો જ ફેર. નાસ્તિક કરે બધું, પણ ભગવાનને માને નહીં. બસ મહારાજ કે આટલું બધું કરે છે, મીંડા કેટલા બધા છે, પણ આગળ એકડો છે કે નહીં એ ચેક કર્યું તમે? કપડાં બહુ પહેર્યા છે, શણગાર ઘણા બધા છે, પણ માથું કપાઈ ગયું છે, જોયું તમે? આ માણસ નહીં, મળદું છે, મળદું. ભગવાનને છોડીને કોઈ પણ સાધન, કોઈ પણ ધર્મ, કોઈ પણ વ્યક્તિ એ આપણા વૈદિક પરંપરા પ્રમાણે માન્ય નથી, એમાં મુક્તિ જ નથી, એ કળિયુગનો મળ છે, એમાં કેવળ પાખંડને દંભ જ છે. આ ભક્તિની પરંપરા, ભગવાનના વિશ્વાસ સાથે ચાલતી પરંપરા, બધી પરંપરા વંદનીય છે. ભગવાન શ્રીહરિ કહેવા માગે છે, એમનો મુખ્ય આશય છે કે ભગવાનનો છેદ ઉડાડીને જે કંઈ વાત કરે છે, જે કોઈએ ધર્મો ચલાવ્યા છે, જે કોઈએ સાધનોની વાતો કરી છે, પણ એ કોઈ વાત વાસ્તવિક નથી. અને કદાચ કોઈક પાપી માણસ હશે, ચાંડાળ જેવો હશે, પણ શું ભગવાનનું નામ લેતો હશે, કંઠી તિલક ધારણ કરતો હશે, સાધુને હાથ જોડતો હશે, સંત અને ભક્તની આગળ દીન થતો હશે, મનમાં એને એમ થતું હશે કે આ બધા કેવા સારા છે, હું પાપી છું, આમ પશ્ચાતાપ થતો હશે, નવા પાપ કરતા ધ્રુજતો હશે, તો ક્યારેક એના પાપનો નાશ થવાનો. કારણ કે એ એવા માર્ગે ચાલ્યો છે, એ માર્ગે પાપનો નાશ થવાનો, સુખને પામવાનો અને મુક્તિ સુધી પહોંચવાનો. અને આ લોકો એવા માર્ગે ચાલ્યા છે કે જે માર્ગે ડેડ એન્ડ છે, ત્યાં કશું મળવાનું નથી. છતાં જે મનુષ્ય પોતાના સાધનોથી, પોતાના સાધનોને સૌથી વધારે માને અને મોક્ષ પણ કર્મથી જ માને છે, તેવા જીવોનો મોક્ષ ક્યારેય થતો નથી. તેવા તો લખ 84માં ભટકીને હેરાન હેરાન થઈ જાય છે. તેની કર્માનુસારે મુક્તિ પણ કોઈ દેવતા, રાજા કે ધનાઢ્યના રૂપમાં થાય છે. ભગવાન સ્વામિનારાયણની એક એક વાત તમે જુઓ. હા, એણે સાધન કર્યા છે, કર્મ કર્યા છે, એનું ફળ તો મળશે ને, એટલું મળશે. કેવી રીતે? તેની કર્માનુસારે મુક્તિ. પણ કોઈક દેવતા, કા દેવતા થશે, કા રાજા, કા ધનાઢ્યના રૂપમાં થશે, એટલું ફળ એને મળશે, પણ મુક્તિ તો નહીં મળે, મૂર્તિનું મહાસુખ તો નહીં મળે. ભગવાન સ્વામિનારાયણની જીવનમાં યાદ રાખો, અમે નાના હતા ને, ગુરુજીએ અમને એટલું સરસ શીખવાડેલું, ભલે વાંચો બધું, પણ વચનામૃત એની સાથે સરખાવીએ. વચનામૃતને મળતી આવે તો વાત સ્વીકારવાની, મળતી ન આવે એવી એક પણ વાત સ્વીકારવાની નહીં. અને જે દિવસે વચનામૃત સિવાય બીજી વાત સ્વીકારી, સમજો મરી ગયા. આપણા માટે વિશ્વાસપાત્ર એક જ છે, આ વચનામૃત, મહારાજના શ્રીમુખની વાણી, પરાવાણી, આપણું વેદ છે, આપણું આ ઉપનિષદ છે. બસ આને પૂછી લઈએ. આજે તરેહ તરેની અનેક પ્રકારની વાતો થાય છે, સત્સંગમાં કંઈ ઓછા ઝઘડા નથી, અને વચનામૃત સમજવા માટે વચનામૃતમાં જ મહારાજે વાત કરી, મધ્યનું 13મું, લોયાનું 11મું, સત્પુરુષ વિના સત્શાસ્ત્ર સમજાતા નથી. નંબર 2, લોયાના 11મામાં મહારાજે કહ્યું, અસત્પુરુષ તો સત્શાસ્ત્રમાંથી પણ અવળી સમજણને ગ્રહણ કરે છે. માટે સત્પુરુષ અને સત્શાસ્ત્ર આ બેમાં વિશ્વાસ જો આવી જાય ને, છતે દેહે હા એના ગઈ ગંગા
ગોદાવરી કાશી ઘેર બેઠા મળ્યા અક્ષરવાસી, ઘેર બેઠા મળ્યા અક્ષરવાસી. ભગવાન પુરુષોત્તમ નારાયણની મૂર્તિનું મહાસુખ લેવા માટે આ શ્રેષ્ઠ માર્ગ છે. માટે બધા જાત જાતના માણસો, એમાં યુટ્યુબ પર તો એવા લોકો તૂટી પડ્યા છે દાદા, એવા તૂટી પડ્યા છે. બધાને જ્ઞાન લેવાનું તાન નહીં, હવે તો દેવાનું તાન છે. યુટ્યુબમાં થોડું અધૂરું તો હવે વોટ્સઅપ નીકળ્યું પાછું. એકવાર એક ભક્તે જોયું, સવારના પૂરમાં ચાર બાવા મહાત્માઓ હિમાલયમાં જતા હતા. પૂછ્યું, બાપજી ક્યાં જાઓ છો? બસ હિમાલયમાં. કેમ? હવે પૃથ્વી ઉપર અમારી જરૂર નથી. પણ શું થયું? હવે હિમાલયમાં જઈને હાડકા ગાળી નાખશું, પૂરું થઈ જાય. પણ કેમ આવું બોલો છો? હવે અમારું કોઈ સાંભળતા નથી, આ વોટ્સઅપ આવ્યું તો બધા એમાં જ જોઈ લે, એમાંથી જ નવું નવું ગોત્યા કરે છે. લો આજે ભીખુ દાદાએ મને મોકલો તો મેસેજ છે દાદા, હોય તો લાવો આપણે થોડો વાંચી લઈએ. હમણાં હદ કરી નાખીએ છીએ ફોને તો. વિનયજી ઓ થોડા લાવો ને, દાદાજી દે રહે આપકો. એટલે આવું છે આશિત ભગત, હે અત્યારે કોનું સાચું ને કોનું ખોટું એ જ નિર્ણય નથી થઈ શકે. એમ હિટલર એમ કહેતો કે જૂઠું બોલો ને જોરથી બોલો એટલે સાચું જ થઈ જવાનું. અત્યારે કળિયુગમાં બધા છે ને આ હિટલરના અનુયાયી થયા છે. માટે સાવધાન, વિશ્વાસ જો ગમે ત્યાં કર્યો ને મરી જશું. ગમે તેની વાત સાંભળીને ખલાસ થઈ જશે. જીવનમાં નક્કી કરો, આ શાસ્ત્ર શ્રીજી મહારાજે પણ આપણને બતાવ્યા, મહારાજ સિવાય કોઈ બીજા કોઈ ભગવાન નથી અને આવા સાધુ બ્રહ્માંડમાં ક્યાંય નથી. આટલું આપણે નક્કી કરીએ. મોરારી બાપુ સરસ કહે છે, મને એ વાત ગમી, હા એટલી બધી ગમી ને, કે જૂના સમયમાં છે ને અસુરો આવતા, અઘાસુર, બકાસુર, મહિષાસુર, ધેનુકાસુર, આવા બધા અસુરો આવતા. ભગવાન રામના સમયમાં તારિકા ને આવા બધા અસુરો આવતા. સમય સમય પ્રમાણે અસુરો અલગ અલગ આવતા. આ કળિયુગમાં વોટ્સઅપ અસુર, ફેસબુક અસુર, આ બધા મોટા લેટેસ્ટ વર્જન ઓફ ડેમન્સ અસુરો છે. સાવધાન, તમે ભલે ને વાપરો છો પણ વિવેકથી વાપરો. જો વિવેક ચૂક્યા ને પતી ગઈ વાત. ભીખુ દાદા આજે મને વચાવતા હતા કે આ મોબાઈલ આવ્યો ને કેટલું બધું ખાઈ ગયો છે, કેટલું બધું ઘડિયાળને ખાઈ ગયો. હવે લોકોના ઘરમાં ઘડિયાળ જોવા ન મળે, મોબાઈલમાં જ ઘડિયાળ હોય. ઘડિયાળને ખાઈ ગયો દાદા. મોબાઈલ આવ્યો એટલે ટાર્ચ, બેટરી એ પણ ખાઈ ગયો. આમાં જ આવી ગઈ બેટરી. પત્ર લખવાની વાત જ નહીં, હવે તો બધા ફોનથી જ પૂછી લે. વોટ્સઅપ આવી ગયો એટલે પત્ર તો આવું, હવે તો એક પત્ર છે ને એક કલ્પના થઈ જશે. પછી કોઈ કોઈને પત્ર લખે, હવે નવા યુગમાં તો કોઈને પત્ર લખતા આવડતું નહીં હોય. ઘડિયાળને ખાઈ ગયો, ટાર્ચ ખાઈ ગયો, પત્ર ખાઈ ગયો, પુસ્તકો ખાઈ ગયો, રેડિયો ખાઈ ગયો, કેમેરાને ખાઈ ગયો, રેકોર્ડરને ખાઈ ગયો, ટેપને ખાઈ ગયો, કેલ્ક્યુલેટરને ખાઈ ગયો. આટલું તો ખાઈ ગયું, એટલું જ નહીં. પહેલાં તમે રોડ ઉપર નીકળો ને, બે મિત્રો જતા હોય, હસી ખુશીને વાત કરતા હોય, આવું ઘણું જોવા મળે બધી જગ્યાએ. હવે તો ગમે ત્યાં તમે જુઓ ને, ચાલતા ચાલતા જોયું છે ને તમે, રોડ પર, રેલવે સ્ટેશન પર, ગમે ત્યાં તમે જુઓ, મિત્રોને ખાઈ ગયો. હજી તો જુઓ, મિત્રો તો ઠીક છે, ઈને એ બે જણા જતા હોય તો ખબર પડી જાય કે એ એ છે, ટૂંકમાં નજીક નજીકના બરાબર. પણ હવે તો એ ગયું, ઈ એના કામમાં ને એ એના કામમાં, આવું થઈ ગયું. બોલો, આ મોબાઈલ તો સંબંધોને ખાઈ ગયો, મિત્રોને ખાઈ ગયો, એટલું જ નહીં માણસની શાંતિને ખાઈ ગયો. પહેલાં એવું હતું કે 8 વાગે ઘરે આવી જાય, ખાઈને 9 વાગે સૂઈ જતો. હવે તો પથારીમાં સુવા જાય 10 વાગે અને પછી ફેસબુક ખોલે 4 વાગ્યા સુધી. લો, અલાર્મ વાગે સીધું ફોનમાં, ત્યારે ખબર પડે 4 વાગી ગયા, ફોનમાં જ વાગે પાછું. અને પાછો પ્રતિજ્ઞા કરે સંતોને કે સ્વામી આજે આવું આવું થઈ ગયું, હવે નક્કી કરવું છે કે ફેસબુક નથી વાપરવી. પાછો 5મે દિવસે ફોન આવ્યો, સ્વામી આજે પાછું એવું જ થયું. માણસને, માણસની શાંતિને ખાઈ ગયો, વિચાર તો કરો, સમયને ખાઈ ગયો. આ મોબાઈલ કેટલાને ખાઈ ગયો. બહુ સરસ છેલ્લું વાક્ય વાંચવા જેવું છે.
કે આ ફોન જ્યાં સુધી વાયરથી બંધાયેલો હતો ત્યાં સુધી માણસ મુક્ત હતો. આ ફોન જ્યાં સુધી વાયરથી બંધાયેલો હતો ત્યાં સુધી માણસ મુક્ત હતો. જ્યારથી આ ફોન છૂટો થયો ને, છૂટો ફોન એટલે મોબાઈલ, ફોન છૂટો થયો ને ત્યારથી માણસ એવો બંધાયો છે, એવો બંધાયો છે કે હવે છૂટવાનો નથી. શું લખ્યું છે દાદા બોલો? આ લખનારે પણ ખબર નહીં આનો પાલક હશે કે નહીં એ ખબર નહીં હે પાછું. ચાલો ભાઈ સારું લખ્યું છે, આપણે વાંચ્યું કામનું લાગે. પેલું કહેવાય છે ને, ફોનમાં તમે ત્રણ કામ કરો, સારું લાગે તો સેવ કરો, બેસ્ટ હોય તો સેવ કરો, બરાબર, થોડું કામનું હોય તો ફોરવર્ડ કરો, નકામું હોય તો ડિલીટ કરો. જીવનમાં પણ એવું રાખો, કંઈક સારી વાત હોય તો સેવ કરી લઈએ, થોડી કામ લાગે એ હોય તો ફોરવર્ડ કરીએ, બીજાને મોકલીએ, અને નકામી હોય તો ડિલીટ કરીએ. બાકી હૃદયમાં તો એક મહારાજને રાખીએ અને મોટા પુરુષને રાખીએ. શ્રીજી મહારાજ કેવી સરસ વાત કરે છે, આવી જે માઇક મુક્તિ છે તેને કર્મ, તેને પણ કર્મ ફળ પ્રદાતા પરમેશ્વર જ આપે છે. કર્મે કરીને કોઈકને રાજ્ય મળે છે, કોઈને દેવતા પદ મળે છે, આ બધું પણ આપનારા તો ભગવાન જ છે, ભગવાન વિના તો શક્ય જ નથી. આપણે જેને કર્મ ફળ પ્રદાતા પરમેશ્વર કહીએ છીએ તેને જૈન લોકો કર્મ કહે છે. ભગવાનનો તો છેદ જ ઉડાડી નાખે છે, ભગવાનને તો માનતા જ નથી. તો કર્મનું ફળ મળશે ક્યાંથી? કર્મનો નાશ થશે ક્યાંથી? પોતાનો મત સર્વશ્રેષ્ઠ છે એમ સ્થાપન કરવા માટે કર્મથી અધિક કોઈ શ્રેષ્ઠ નથી એમ કહે છે. ઘણા મોટા સમર્થ ઋષિઓ થઈ ગયા છે, તેમના સમયમાં તેઓ જે ધારતા તે થતું, તો પણ તે ભગવાનને માનતા અને પોતાની જાતને ભગવાનના દાસ તરીકે ગણાવતા. અને આજના લોકો કે હું પણ ભગવાન છું, સૌને ભગવાન કરવા છે, લો સૂત્ર, હવે ભગવાન જ બની જવાનું, પછી બાકી સૂર્યો દાદા. અને આજે પણ બહુ ચાલ્યો છે, આ લોકોનું સંખ્યાબળ અત્યારે વધી ઘણું ગયું છે. પરંતુ જે જે જીવો ભગવાનથી વિમુખ થયા તેમણે કર્મથી જ મુક્તિ છે એવો મત ચલાવ્યો છે. જૈમિની અને ગૌતમ ઋષિએ સમજણ અંગે વિચાર કર્યો, એક મતના થઈને તેઓ ગુરુ શિષ્ય બન્યા. જૈમિનીએ જેટલા સૂત્ર કર્યા તેમાં તેમણે કર્મથી જ મુક્તિ છે એવું સ્થાપન કર્યું. ઋષભદેવ જેવા પરમહંસની રીત જોઈને અરિહંત રાજાએ તેનું અનુકરણ કર્યું. જૈનોના આદિ તીર્થંકર ઋષભદેવ ભગવાન છે, એ તો દિવ્ય વિભૂતિ હતા. એમણે જે કર્યું ત્યાગને વૈરાગ્યની છટાથી કર્યું, પણ સમજ્યા વિના એમની પાછળ આંધળું અનુકરણ થયું. એટલું જ નહીં, ભગવાનનો છેદ ઉડાડાયો, એટલું જ નહીં, સાધનનું એટલું બધું પ્રધાન પણ થયું, એટલું બધું પ્રધાન કે સાધનથી જ બધું સિદ્ધ છે. જે સાધ્ય હતા એ ભગવાન પણ ગૌણ થઈ ગયા. હંસની ચાલે કાગડો ચાલવા ગયો, પણ હંસ તો મોતીનો ચારો કરે અને કાગડો તો મળ ખાય. કેવું બોલે છે મહારાજ? વણિક લોકો મોટા રાજાને પણ ઠગી જાય એવા હોય છે, પણ તે વણિકોને અરિહંત રાજાએ ઠગી લીધા. જૈનો 84 સિદ્ધ માને છે, તેમાં કેટલાક મોટા રાજાઓને પણ લીધા છે. ઋષભદેવના બધા પુત્રોને ઋષભદેવના જેવા લખ્યા છે, તેમના સૂત્રો લખીને તેમાં તેઓના ચરિત્રોને લખ્યા છે. તે પ્રતાપને સાંભળીને ઘણું કરીને જગત જૈન થઈ ગયું છે. તે સહુ પોતાના મૂળ ધર્મનો ત્યાગ કરી અસત્ય ધર્મમાં આ રીતે આગ્રહ રાખતા થયા છે. આવી રીતે ભગવાન શ્રીહરિએ જૈન મતનું ખંડન અર્થાત કર્મથી જ જે મુક્તિ માને છે, એટલે કે ભગવાનના આશરા, ભગવાનનો સંબંધ, એટલે કે ભગવાનને જ માનતા નથી. આમ તો ઇન્ડાયરેક્ટલી એવું જ છે ને, ભગવાનને ખાલી માનવા ખાતર એક ઠૂઠા તરીકે માને છે, પણ એનો મહિમા, એના હાથમાં સત્તા એવું કંઈ સ્વીકારતા નથી. બધું કર્મથી જ થાય છે, મુક્તિ પણ કર્મથી જ થાય છે, કર્મ ખતમ એટલે મુક્તિ. આવી રીતે જે માને છે ભગવાનના અસ્તિત્વને સ્વીકારતા નથી એનું ભગવાને ખંડન કર્યું. બુઢા ધાધલ ઉપરથી આસ્તિક દેખાય છે, માહી નાસ્તિક છે, એવા બે મુખી માણસો છે એનું મહારાજે અહીંયા ખંડન કર્યું. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના સપ્તમ પુરમાં કર્મથી મુક્તિને માનવાવાળા મતને શ્રીહરિએ અસત આગ્રહવાળા કહ્યા એ નામે ત્રીજો તરંગ સમાપ્ત થયો. બોલો ઘનશ્યામ મહારાજની.